हेलो विद्यार्थी मित्रों, आज આપણે પેપર 501 ગ્રુપ થિયરી એમાં યુનિટ 3 હોમોમોર્ફિઝમ અને ડેફિનેશન્સ અને અમુક એક્ઝામ્પલ્સ જોઈ લીધા લાસ્ટ લેક્ચરમાં. હોમોમોર્ફિઝમ એની પ્રોપર્ટી એ આજે જોશું આપણે. તો લાસ્ટ લેક્ચરમાં આપણે હોમોમોર્ફિઝમ એની ત્રણ પ્રોપર્ટી પણ જોઈ લીધી કે જી સ્ટાર અને જી ડેશ ડેલ્ટા બે ગ્રુપ્સ હોય અને 5 એ જી સ્ટાર ટુ જી ડેશ ડેલ્ટા એ હોમોમોર્ફિઝમ હોય. 5 જી સ્ટાર ટુ જી ડેશ ડેલ્ટા એ હોમોમોર્ફિઝમ. તો આપણે જોઈ ગયા કે 5 ઇક્વલ ટુ ઈ ડેશ થાય, જ્યાં ઈ એ ગ્રુપ જીનો આઈડેન્ટિટી એલિમેન્ટ છે, ઈ ડેશ એ ગ્રુપ જી ડેશનો આઈડેન્ટિટી એલિમેન્ટ છે. તો એના માટે 5 ઇક્વલ ટુ ઈ ડેશ થાય. બીજી આ પ્રોપર્ટી પણ જોઈ ગયા, 5 A inverse equal to 5 A નો inverse for every A belongs to G માટે. થર્ડ પ્રોપર્ટીઝ આ પણ જોઈ ગયા આપણે કે જો A છે G નો સબગ્રુપ હોય તો 5 H is a subgroup of group G dash. આજે વધુ ત્રણ પ્રોપર્ટીઝ જોશું. If H is a normal subgroup of G, then 5H is a normal subgroup of 5G. એ પ્રૂવ કરશું. તો ફોર્થ પ્રોપર્ટી જોશો. Let H be a normal subgroup of group G. H એ ગ્રુપ G નો નોર્મલ સબગ્રુપ છે એમ લઈશું અને પ્રૂવ કરશું કે 5H is a normal subgroup of 5G. તો આપણે સાબિત કરવું છે કે 5H એ 5G નો નોર્મલ સબગ્રુપ છે. તો સૌ પ્રથમ 5H એ 5G નો સબગ્રુપ છે એ પ્રૂવ કરવું જોઈએ અને પછી આપણે નોર્માલિટી કન્ડિશન એ પણ સેટિસ્ફાય થાય છે એ પ્રૂવ કરશું. તો સૌ પ્રથમ આપણે બતાવશું કે 5H is a subgroup of 5G. So now since H is a normal subgroup of G, so H is a subgroup of G. H એ G નો નોર્મલ સબગ્રુપ છે તો H એ G નો સબગ્રુપ હોય જ, અને આપણે રિઝલ્ટ 1 કહી દેશું. હવે ઉપર આપણે પ્રોપર્ટીઝ 3માં આપણે જોઈ ગયા કે જો H એ G નો સબગ્રુપ હોય તો 5H is a subgroup of G dash. ઉપર પ્રોપર્ટીઝ 3માં આપણે પ્રૂવ કર્યું છે. જો H એ G નો સબગ્રુપ હોય તો 5H is a subgroup of G dash થાય. તો એને આપણે રિઝલ્ટ 2 કહી દેશું. હવે આપણે જાણીએ છીએ કે G is a subgroup of G હોય જ. તો since G is a subgroup of G, ઉપરના જ રિઝલ્ટ પ્રોપર્ટીઝ 3 ઉપરથી કે 5G is a subgroup of G dash થશે. G નો સબગ્રુપ છે તો 5G is a subgroup of G dash. H ની જગ્યાએ G પોતે છે તો 5G is a subgroup of G dash કહી શકશું. એને આપણે રિઝલ્ટ 3 કહી દેશું. હવે H એ સબસેટ ઓફ G છે તો 5H સબસેટ ઓફ 5G થશે. તો 5H એ સબસેટ ઓફ 5G છે અને 5H અને 5G બંને આ ગ્રુપ G ડેશના સબગ્રુપ છે. તો 5H અને 5G બંને ગ્રુપ G ડેશના એક જ બાઇનરી ઓપરેશન માટે સબગ્રુપ છે અને 5H is a subset of 5G થાય છે. અને therefore આપણે કહી શકશું કે 5H is a subgroup of 5G. તો 5H એ 5G નો પણ સબગ્રુપ થાય. તો પહેલું આપણે આ પ્રૂવ કરવું હતું કે 5H is a subgroup of 5G. હવે નોર્મલ પ્રૂવ કરવા માટે
એની કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે એ આપણે પ્રૂવ કરશું. So to prove normality, let G dash belongs to phi of G. આપણે શું પ્રૂવ કરવું છે કે phi of H is a normal subgroup of phi of G. માટે phi of G નો કોઈ પણ એલિમેન્ટ G dash લઈશું. તો એના માટે પ્રૂવ કરવું છે કે G dash phi of H, G dash inverse subset of phi of H. તો એ પ્રૂવ કરવા માટે G dash phi of H, G dash inverse એનો કોઈ પણ એલિમેન્ટ x લેશો. તો x એ આ સેટનો એલિમેન્ટ છે, તો એ આવા ફોર્મમાં છે. G dash delta phi of H નો કોઈ એલિમેન્ટ h dash લઈ લે, ડેલ્ટા G dash inverse આ બધા જ એલિમેન્ટ G dash ના છે. તો G dash માટેની બાઇનરી ઓપરેશન ડેલ્ટા એ વાપરશો. where for some h dash belongs to phi of h માટે. તો હવે અહીંયા એલિમેન્ટ G dash belongs to phi of G છે, h dash belongs to phi of h છે. તો આપણે કહી શકશું કે there exists કોઈ G belongs to capital G and h belongs to capital S such that phi of G equal to G dash and phi of h equal to h dash. G dash belongs to phi of G છે, માટે આપણે કહીએ કે કોઈ small g belongs to capital G એવો મળે કે જેથી phi of G equal to G dash થાય. અને સેમ એ જ રીતે h dash belongs to phi of h છે, તો કોઈ small h belongs to capital H એવો મળે કે જેથી phi of h equal to h dash થાય. તો હવે x બરાબર આ મુજબ છે G dash delta h dash delta G dash inverse. તો એમાં G dash બરાબર આ phi of G મૂકી દેશું G dash ની જગ્યાએ, h dash બરાબર phi of h છે એ મૂકી દઈ, અહીં G dash inverse G dash બરાબર phi of G એનો inverse. તો ઉપર આપણે પ્રોપર્ટી નંબર 2 જોઈ ગયા, તો એ ઉપરથી કહી શકશો અહીંયા phi of G નો inverse equal to phi of G inverse થશે. ફરી phi એ G to G dash એ હોમોમોર્ફિઝમ છે, તો satisfies binary operation, results binary operation એ મુજબ આપણે આ મુજબ કહી શકશું કે equal to phi of G star H star G inverse. G ઉપરની બાઇનરી ઓપરેશન સ્ટાર છે માટે આ મુજબ થશે phi of G star H star G inverse. હવે સ્મોલ g એ કેપિટલ G નો એલિમેન્ટ છે, અહીંયા આપણને મળે છે સ્મોલ g belongs to કેપિટલ G છે, સ્મોલ h belongs to કેપિટલ H છે, અને h is a normal subgroup of group G છે. તો આપણે એના માટે આ મુજબ કહીએ કે G star H star G inverse belongs to GH G inverse થશે, અને એ subset of H થાય કારણ H is a normal subgroup of G છે. તો આમ આપણને મળશે આ એલિમેન્ટ G star H star G inverse belongs to capital H. And therefore phi of G star H star G inverse belongs to phi of H થાય. phi of G star H star G inverse બરાબર એલિમેન્ટ x છે, અહીંયા આપણે મળ્યું આ x equal to આપણને આ મુજબ મળે છે phi of G star H star G inverse. તો phi of G star H star G inverse બરાબર એલિમેન્ટ x છે, તો અહીંયા આપણે આ મુજબ મળશે therefore x belongs to phi of h. તો આમ આપણે x એ G dash phi of h G dash inverse એનો કોઈ એલિમેન્ટ લીધો હતો અને પ્રૂવ કર્યું કે x belongs to phi of h થાય છે. અને therefore આપણે કહી શકશું કે G dash phi of h G dash inverse subset of phi of h થાય. અહીં G dash એ phi of G નો કોઈ પણ એલિમેન્ટ લીધો હતો, therefore આપણે કહી શકશું કે
our result is true for every g dash belongs to phi of g માટે. તો એને આપણે રિઝલ્ટ અહીંયા 5 કહેશું. 4માં આપણે પ્રૂવ કર્યું કે phi of h is a subgroup of phi of g, અને આ રિઝલ્ટ 5માં આપણે નોર્માલિટી કન્ડિશન સેટિસ્ફાઈ કરે છે એ આપણે પ્રૂવ કર્યું. તો therefore આપણે કહીશું કે phi of h is a normal subgroup of phi of g. તો હવે પ્રોપર્ટીઝ નંબર 5 પ્રૂવ કરશું. 5માં આપણે પ્રૂવ કરવું છે કે if h dash is a subgroup of g dash, phi આ મુજબ છે, h dash is a subgroup of g dash, તો આપણે પ્રૂવ કરવું છે કે phi inverse h dash is a subgroup of group G. તો h dash એ g dash નો સબગ્રુપ છે એમ લેશું. તો let h dash is a subgroup of group G dash, and we will have to prove phi inverse h dash is a subgroup of group G. તો હવે અહીંયા h dash એ g dash નો સબગ્રુપ છે, તો therefore h dash એ subset of g dash હોય જ. તો phi inverse h dash એ subset of g થશે. phi inverse g dash to g એ પણ હોમોમોર્ફિઝમ થશે. તો phi inverse h dash subset of g dash છે, તો phi inverse h dash એ subset of g થશે. તો phi inverse h dash એ g નો સબસેટ છે એ આપણે આ રિઝલ્ટ 1માં પ્રૂવ કર્યું. હવે આપણે એ નોન એમ્પ્ટી છે એ પ્રૂવ કરવા માટે for identity element E and E dash of group G and G dash respectively આપણે આ રિઝલ્ટ જાણવી છે. phi of E equal to E dash થાય ઉપર પ્રોપર્ટીઝ 1 મુજબ. તો હવે h dash એ g dash નો સબગ્રુપ છે, તો h dash માં g dash નો આઈડેન્ટિટી એલિમેન્ટ હોય જ, તો E dash belongs to h dash હશે. E dash બરાબર phi of E છે, તો phi of E belongs to h dash થશે, and therefore આપણે કહીશું કે E belongs to phi inverse h dash થશે. તો આમ phi inverse h dash એમાં એક એલિમેન્ટ બતાવ્યો, તો એનો અર્થ શું થશે કે phi inverse h dash not equal to phi. તો phi inverse h dash is a non-empty subset of group G એ મુજબ કહીશું. ઉપર આપણે પ્રૂવ કર્યું કે phi inverse h dash subset of G અને non-empty છે એ બતાવ્યો. તો therefore phi inverse h dash is a non-empty subset of group G. તો non-empty છે એ પ્રૂવ કર્યું. હવે સબગ્રુપ હોવા માટેની કન્ડિશન, એના કોઈ પણ બે એલિમેન્ટ AB માટે AB ઇનવર્સ બિલોંગ્સ ટુ H એ મુજબ આપણે અહીંયા સાબિત કરશું. તો અહીંયા phi ઇનવર્સ H dash એ ગ્રુપ G નો સબગ્રુપ છે એ પ્રૂવ કરવું છે, તો એના કોઈ પણ બે એલિમેન્ટ લેશું. let any H1 H2 belongs to phi inverse H dash. So therefore H1 belongs to phi inverse H dash છે, so therefore phi of H1 belongs to H dash થશે. એ જ રીતે H2 belongs to phi inverse H dash, so phi of H2 belongs to H dash. So phi of H1 અને phi of H2 એ કેપિટલ H dash ના એલિમેન્ટ, અને H dash એ ગ્રુપ G dash નો સબગ્રુપ છે આપેલું છે. તો એ આ કન્ડિશન સેટિસ્ફાઈ કરે છે. એ મુજબ phi of H1 delta phi of H2 નો ઇનવર્સ belongs to H dash થાય, કારણ H dash is a subgroup of group G dash. તો એના બે એલિમેન્ટ phi of H1 phi of H2 માટે આ મુજબ થઈ કહીશું. G dash માં બાઇનરી ઓપરેશન ડેલ્ટા છે, તો phi of H1 delta phi of H2 inverse belongs to H dash.
phi of S2 inverse બરાબર થશે phi of S2 inverse એ belongs to H dash થશે. ફરી phi એ હોમોમોર્ફિઝમ છે તો એ મુજબ phi of H1 star S2 inverse થશે. phi of H1 delta phi of S2 inverse બરાબર phi of H1 star S2 inverse અને એ belongs to H dash થશે. કારણ 5G to G dash is a homomorphism. So phi of H1 star S2 inverse belongs to H dash. And therefore આપણે કહી શકશું H1 star S2 inverse belongs to phi inverse H dash. તો આમ કોઈ પણ બે એલિમેન્ટ H1 H2 belongs to phi inverse H dash લીધા અને આપણે પ્રૂવ કર્યું કે H1 star S2 inverse belongs to phi inverse H. તો આ કન્ડિશન 4. તો ઉપર આપણે થીમાં જોઈ લીધું કે phi inverse H dash is a non-empty subset of group G અને અહીંયા કન્ડિશન પ્રૂવ કરી કે કોઈ પણ બે એલિમેન્ટ H1 H2 belongs to phi inverse H dash માટે H1 star H2 inverse belongs to phi inverse H dash થાય છે અને therefore આપણે કહી શકશું કે phi inverse H dash is a subgroup of group G dash. ગ્રુપ છે તો આમ આપણે પ્રૂવ કર્યું કે if H dash is a subgroup of G dash then phi inverse H dash is a subgroup of group G. તો હવે કન્ડિશન પ્રોપર્ટી 6 આપણે પ્રૂવ કરશું. પ્રોપર્ટી 6 માં આપણે પ્રૂવ કરવું છે કે if H dash is a normal subgroup of phi of G, H dash is a normal subgroup of phi of G, then phi inverse H dash is a normal subgroup of group G. તો H dash એ phi of G નો normal subgroup લેશું. Let H dash be a normal subgroup of phi of G. એ મુજબ લેશું અને પ્રૂવ કરશું કે phi inverse H dash is a normal subgroup of group J. તો હવે આપણે જાણીએ છીએ J is a subgroup of G છે એ તો કહી શકશું. and therefore ઉપર property 3 માં પ્રૂવ કર્યું એ મુજબ phi of G is a subgroup of group J dash કહી શકશું. H properties 3 માં આપણે H ની જગ્યાએ આ G પોતે લઈ લે તો properties 3 ઉપરથી આ મુજબ મળશે phi of G is a subgroup of group G dash. Now H dash is a subgroup of group phi of G. H dash is a subgroup of group phi of G. એ આપેલું છે normal subgroup છે તો subgroup એ હોય જ. So H dash is a subgroup of phi of G and phi of G is a subgroup of group G dash. અને phi of G એ group G dash નો subgroup છે અહીં આપણને મળે છે. તો આપણે કહી શકશું કે H dash is a subgroup of group G dash. તો H dash is a subgroup of group G dash હોય તો phi inverse H dash is a subgroup of group G. તો phi inverse H dash is a subgroup of group G એ આપણે પ્રૂવ કર્યો. તો હવે નોર્મલ સબગ્રુપ પ્રૂવ કરવા નોર્માલિટી કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે એ બતાવશો. તો એ માટે let any element small g belongs to capital G. So we have to prove that G phi inverse S dash G inverse subset of phi inverse S dash. તો એ પ્રૂવ કરવા માટે G phi inverse S dash G inverse એનો કોઈ પણ એલિમેન્ટ x લઈ લેશો. તો x એ આ સેટ G phi inverse S dash G inverse
એ સેટનો કોઈ પણ એલિમેન્ટ છે તો એ આવા ફોર્મમાં હશે સ્મોલ જી આ ગ્રુપ કેપિટલ જી ના એલિમેન્ટ થશે એટલે ગ્રુપ જી ની બાઇનરી ઓપરેશન સ્ટાર આવશે તો એલિમેન્ટ આવા ફોર્મમાં જી સ્ટાર એચ ફાઈ ઇનવર્સ એચ ડેશ નો કોઈ એલિમેન્ટ સ્મોલ એચ લઈ લે સ્ટાર જી ઇનવર્સ ફોર સમ સ્મોલ એચ બિલોંગ્સ ટુ ફાઈ ઇનવર્સ એચ ડેશ માટે તો એના માટે ફાઈ ઓફ એક્સ બરાબર ફાઈ ઓફ જી સ્ટાર એચ સ્ટાર જી ઇનવર્સ અને ફાઈ એ હોમોમોર્ફિઝમ છે તો એના બરાબર આપણે આ મુજબ કહી શકશું રિઝર્સ બાઇનરી ઓપરેશન એ મુજબ ફાઈ ઓફ જી ડેલ્ટા ફાઈ ઓફ એચ ડેલ્ટા ફાઈ ઓફ જી ઇનવર્સ ફાઈ ઓફ જી ઇનવર્સ બરાબર આપણે ઉપર પ્રોપર્ટીઝ નંબર 2 જોઈએ એ મુજબ ફાઈ ઓફ જી નો ઇનવર્સ થશે ફાઈ ઓફ જી તો ફાઈ ઓફ એક્સ બરાબર ફાઈ ઓફ જી ડેલ્ટા ફાઈ ઓફ એચ ડેલ્ટા ફાઈ ઓફ જી નો ઇનવર્સ એલિમેન્ટ તો ફાઈ ઓફ જી બરાબર અહીંયા જી ડેશ કહી દેશું ડેલ્ટા ફાઈ ઓફ એચ ડેલ્ટા આ થશે જી ડેશ ઇનવર્સ તો ફાઈ ઓફ એચ એ એચ ડેશ નો એલિમેન્ટ થશે શું કામ કારણ એચ બિલોંગ્સ ટુ ફાઈ ઇનવર્સ એચ ડેશ છે અહીંયા આપણે મળે છે એચ બિલોંગ્સ ટુ ફાઈ ઇનવર્સ એચ ડેશ છે તો ફાઈ ઓફ એચ બિલોંગ્સ ટુ એચ ડેશ થશે અને એચ ડેશ ઇઝ એ નોર્મલ સબગ્રુપ ઓફ જી છે તો આ જે એલિમેન્ટ છે એ બિલોંગ્સ ટુ જી ડેશ આ એલિમેન્ટ એચ ડેશ નો છે therefore એચ ડેશ આ જી ડેશ ઇનવર્સ થશે અને એચ ડેશ નોર્મલ સબગ્રુપ છે તો જી ડેશ એચ ડેશ જી ડેશ ઇનવર્સ સબસેટ ઓફ એચ ડેશ થશે તો આમ આપણને શું મળે છે ફાઈ ઓફ એક્સ બિલોંગ્સ ટુ એચ ડેશ તો ફાઈ ઓફ એક્સ બિલોંગ્સ ટુ એચ ડેશ અને therefore આપણે કહીશું કે એક્સ બિલોંગ્સ ટુ ફાઈ ઇનવર્સ એચ ડેશ તો આમ એક્સ એલિમેન્ટ એ આ સેટનો કોઈ પણ એલિમેન્ટ લીધો હતો અને એ બિલોંગ્સ ટુ ફાઈ ઇનવર્સ એચ ડેશ એ આપણે પ્રૂવ કર્યું અને therefore આપણે કહી શકશું કે આ સેટ જી ફાઈ ઇનવર્સ એચ ડેશ જી ડેશ ઇનવર્સ સબસેટ ઓફ ફાઈ ઇનવર્સ એચ ડેશ કોઈ પણ જી બિલોંગ્સ ટુ કેપિટલ જી માટે એનો અર્થ ફોર એવરી જી બિલોંગ્સ ટુ કેપિટલ જી માટે આપણે આ મુજબ કહી શકશું જી ફાઈ ઇનવર્સ એચ ડેશ જી ડેશ સબસેટ ઓફ ફાઈ ઇનવર્સ એચ ડેશ અને ઉપર આપણે રિઝલ્ટ 1 માં આપણે પ્રૂવ કર્યું છે કે ફાઈ ઇનવર્સ એચ ડેશ ઇઝ એ સબગ્રુપ ઓફ જી અને આ નોર્માલિટીની કન્ડિશન એ પણ પ્રૂવ કરે તો એ બંને ઉપરથી આપણે કહી શકશું ફાઈ ઇનવર્સ એચ ડેશ ઇઝ એ નોર્મલ સબગ્રુપ ઓફ ગ્રુપ જી થશે તો બધી જ પ્રોપર્ટીઝ આપણે પ્રૂવ કરી આગળ વધુ જોશું આપણે ડેફિનેશન જોઈ લઈ કર્નલ ઓફ એ હોમોમોર્ફિઝમ તો આ મુજબ ડિફાઇન કરશો let G star and G dash delta are groups G star અને G dash delta બે ગ્રુપ લઈ and 5 G star to G dash delta be a homomorphism 5 G star to G dash delta a homomorphism હોય તો then the set A belongs to G such that phi of A equal to E dash the identity element of G dash is called kernel of a homomorphism phi and it is denoted by K phi. So thus the kernel of a homomorphism phi and આપણે K phi થી દર્શાવશું K phi equal to set આ મુજબ થશે
A belongs to G such that phi of A equal to E dash. Yeah, E dash is a identity element of group G dash. તો આમ હોમોમોર્ફિઝમ phi નો કર્નલ K5 થી દર્શાવે છે અને કર્નલ K5 એટલે ગ્રુપ G ના એવા બધા એલિમેન્ટ એનો સેટ કે જેની phi હેઠળ ઇમેજ છે G dash નો આઇડેન્ટિટી એલિમેન્ટ E dash હોય. તો kernel of a homomorphism phi is a set of elements of G such that phi of A equal to E dash થાય. તો આમ kernel of a homomorphism phi અને K5 દર્શાવવી અને K5 એટલે G ના એવા બધા જ એલિમેન્ટનો સેટ કે જેની ઇમેજ phi માટે આઇડેન્ટિટી એલિમેન્ટ ઓફ ગ્રુપ G dash થતું હોય. તો કેટલાક એક્ઝામ્પલ્સ જોશું આપણે કર્નલ ઓફ એ હોમોમોર્ફિઝમ મેળવશું એ માટે a mapping IJ G to G identity mapping defined by IG of x equal to x is a homomorphism. Identity mapping એ હોમોમોર્ફિઝમ થાય છે એ આપણે ઉપર પ્રૂવ કરેલું છે. તો એના માટે કર્નલ K of IJ અહીંયા K of IJ equal to સિંગલટન સેટ E થશે. કારણ શું? અને ડેફિનેશન મુજબ IG of x બરાબર x થાય for every x belongs to G માટે. તો IG of E બરાબર E થશે અને E equal to E dash કહી શકશું કારણ અહીંયા આ મેપિંગ IG એ G to G પરનું મેપિંગ છે. તો કોડોમેન એ પણ ગ્રુપ G છે એનો એલિમેન્ટ E dash બરાબર E જ છે. તો therefore IG of E બરાબર E જ છે. તો E સાથે મેપ થતા હોય એવા ડોમેઇન ગ્રુપ G ના એલિમેન્ટ એમાં તો આઇડેન્ટિટી એલિમેન્ટ E જ હશે અને therefore K of IG equal to સિંગલટન સેટ E થશે. બીજો એક્ઝામ્પલ જોઈ આ પણ જોઈ ગયા છે આપણે 5 G star to G dash delta defined by phi of x equal to E dash for every x belongs to G માટે is a homomorphism. તો 5 એ G star to group G dash delta આ મુજબ ડિફાઇન છે કે phi of x equal to E dash for every x belongs to G. તો એ હોમોમોર્ફિઝમ થાય એ આપણે જાણીએ છે. તો એનો કર્નલ K5 બરાબર તો આ G ના દરેક એલિમેન્ટ એ એની ઇમેજ phi માટે E dash થાય છે. તો K5 માં G ના બધા જ એલિમેન્ટ આવશે and therefore K5 equal to set G પોતે જ થશે કારણ for every x belongs to G માટે phi of x equal to E dash છે. વધુ એક્ઝામ્પલ જોશો let group G બરાબર R plus G dash equal to group Z such that Z belongs to C modulus Z equal to 1 with binary operation usual multiplication R groups એ આપણે જાણીએ છે આ પણ જોયું છે phi G to G dash defined by phi of x equal to e raised to ix for every x belongs to G is a homomorphism. તો એના માટે આપણે કર્નલ K5 મેળવશું. તો કોઈ પણ x belongs to G માટે આપણે જાણીએ છીએ phi of x બરાબર e raised to ix છે. તો phi of x બરાબર e raised to ix એ કોમ્પ્લેક્સ નંબર જ છે એ belongs to C છે અને એનું મોડ્યુલસ
modulus of phi of x equal to modulus of e raised to ix. e raised to ix બરાબર આપણે જાણીએ છીએ cos x plus I sin x. કોમ્પ્લેક્સ નંબરનો મોડ્યુલસ અંડર રૂટ રિયલ પાર્ટનો સ્ક્વેર પ્લસ ઇમેજનરી પાર્ટનો સ્ક્વેર એટલે કે રૂટ cos સ્ક્વેર x પ્લસ sin સ્ક્વેર x બરાબર 1 થઈ જશે. તો આ કન્ડિશન સેટિસ્ફાઈ થાય છે તો phi of x એ બિલોંગ્સ ટુ g dash થશે. તો એ જે હોમોમોર્ફિઝમ એ આપણે પહેલા જ આગળ એક્ઝામ્પલમાં જોઈ લીધો છે. તો અહીંયા ગ્રુપ જી ડેશ માટે એનો આઈડેન્ટિટી એલિમેન્ટ ઈ ડેશ બરાબર 1 છે એ આપણે જાણીએ છીએ. મલ્ટિપ્લિકેશન માટેનો આઈડેન્ટિટી એલિમેન્ટ ઈ ડેશ ઇક્વલ ટુ 1 છે. તો આપણે એવા બધા ગ્રુપ જી ના એલિમેન્ટ ગ્રુપ જી એટલે અહીંયા આર છે આર પ્લસ એટલે કે એવી બધી રિયલ નંબર્સ નો સેટ રિયલ નંબર્સ એક્સ નો સેટ મેળવવો છે કે જેના માટે phi of x બરાબર 1 થતું હોય. તો phi of x ઇક્વલ ટુ 1 તો ઇમ્પ્લાઇઝ આપણે આ મુજબ કહીશું phi of x બરાબર e raised to ix છે ઇક્વલ ટુ 1 e raised to ix બરાબર cos x plus I sin x ઇક્વલ ટુ 1. તો cos x plus I sin x ઇક્વલ ટુ 1 ને આપણે આ મુજબ લખીશું 1 plus I into 0. તો બંને બાજુના કોમ્પ્લેક્સ નંબર ઇક્વલ છે. ઇક્વલ ક્યારે હોય? બંનેના રિયલ પાર્ટ ઇક્વલ હોય અને બંનેના ઇમેજનરી પાર્ટ ઇક્વલ હોય. તો કમ્પેરિંગ રિયલ એન્ડ ઇમેજનરી પાર્ટ્સ ઓન બોથ સાઇડ્સ. તો cos x ઇક્વલ ટુ 1 મળે, sin x ઇક્વલ ટુ 0 થશે. તો cos x 1 હોય અને sin x ની વેલ્યુ 0 હોય એવા x એ આ મુજબ થશે 2k phi for every k belongs to z માટે. તો ગ્રુપ g dash ના આઈડેન્ટિટી એલિમેન્ટ 1 સાથે મેપ થતા હોય એવા ગ્રુપ g ના એલિમેન્ટ્સ 2k phi મળે છે અહીંયા 2k phi k belongs to z. તો કર્નલ phi નો કર્નલ k phi is the set of 2k phi where k belongs to z. તો એને આપણે આ મુજબ દર્શાવીશું એંગલ બ્રેકેટ 2k phi થશે એટલે કે સાયક્લિક સબગ્રુપ જનરેટેડ બાય 2 pi થશે. વધુ એક્ઝામ્પલ આપણે આ પણ જોઈ ગયા છે કે g ઇક્વલ ટુ ગ્રુપ SN લઈ લેશું વિથ બાઇનરી ઓપરેશન કમ્પોઝિશન ઓફ મેપિંગ્સ અને g dash ઇક્વલ ટુ સેટ 1 minus 1 વિથ બાઇનરી ઓપરેશન મલ્ટિપ્લિકેશન. એ ગ્રુપ છે એના માટે આપણે phi g2 g dash defined by phi of f equal to 1 if f is even permutation equal to minus 1 if f is odd permutation. તો એ જે હોમોમોર્ફિઝમ એ આપણે જાણવી છે. તો then find its kernel of phi. તો આ હોમોમોર્ફિઝમ માટે એનો કર્નલ મેળવશું k phi. તો હવે અહીંયા g dash નો આઈડેન્ટિટી એલિમેન્ટ e dash બરાબર 1 છે. g dash માં બાઇનરી ઓપરેશન મલ્ટિપ્લિકેશન એનો આઈડેન્ટિટી એલિમેન્ટ આ 1 થશે. તો e dash ઇક્વલ ટુ 1 is the identity element of g dash. તો k phi એટલે ગ્રુપ g એટલે કે SN ના એવા બધા એલિમેન્ટ્સ કે જેની ઇમેજ 5 હેઠળ 1 થતી હોય તો 5 હેઠળ એની ઇમેજ 1 થતી હોય એવા ગ્રુપ g એટલે કે SN ના એલિમેન્ટ ક્યાં થશે? તો એ જો ઇવન પરમ્યુટેશન હોય SN નો
મેમ્બર એફ એ જો ઇવન પરમ્યુટેશન હોય તો એના માટે આપણે ડિફાઇન કર્યું છે phi of f equal to 1. તો એનો અર્થ શું થયો કે phi એ આ બધા જ ઇવન પરમ્યુટેશન્સનો સેટ થશે equal to set of all even permutations of Sn અને એ સેટને આપણે યુનિટ 1માં કેપિટલ એન થી પણ દર્શાવ્યું હતું યુનિટ 2માં કેપિટલ એન થી આપણે દર્શાવેલું છે તો અહીંયા K5 equal to set capital An એટલે કે the set of all even permutations of Sn થશે આ પણ હોમોમોર્ફિઝમ નો એક્ઝામ્પલ આપણે જોઈ ગયા છે કે let G equal to Z plus અને G dash star are groups તો phi G to Z dash defined by phi of n equal to b raised to n for every n belongs to Z is a homomorphism. G એટલે અહીંયા ગ્રુપ Z plus છે G dash એ કોઈ પણ ગ્રુપ છે તો G dash ના એલિમેન્ટ B માટે અહીંયા where B is a fixed element of group G dash છે તો ગ્રુપ G dash ના આ એલિમેન્ટ B માટે આપણે મેપિંગ 5 આ મુજબ ડિફાઇન કરેલું phi of n equal to b raised to n for every n belongs to Z માટે તો આપણે અગાઉ જોઈ ગયા છે કે આ મેપિંગ 5 is a હોમોમોર્ફિઝમ તો હોમોમોર્ફિઝમ છે જ એના માટે આપણે કર્નલ K5 શું થાય છે એ જોઈ લેશું તો કર્નલ K5 ની ડેફિનેશન મુજબ અહીંયા ગ્રુપ G એટલે કે Z ના એવા બધા એલિમેન્ટનો સેટ Z ના એલિમેન્ટ સ્મોલ n કઈ તો Z ના એલિમેન્ટ સ્મોલ n નો સેટ થશે such that phi of n equal to e dash થાય અને phi of n ડેફિનેશન મુજબ phi of n equal to e dash થાય phi of n બરાબર શું છે b raised to n એટલે કે b raised to n equal to e dash થાય એવા બધા n belongs to Z નો સેટ એટલે K5 થશે અહીંયા e dash એ G dash નો આઇડેન્ટિટી એલિમેન્ટ છે તો b raised to n equal to e dash થાય એવા બધા પોઝિટિવ ઇન્ટીજર્સ क्या થશે તો એ શેના ઉપર આધાર રાખશે કે એલિમેન્ટ b ના ઓર્ડર ઉપર આધાર રાખશે if order of b equal to m હોય b નો ઓર્ડર m હોય b નો ઓર્ડર m હોય તો b raised to m equal to e થાય એવો m સ્મોલેસ્ટ પોઝિટિવ ઇન્ટીજર હોય એ આપણે જાણીએ છીએ તો m belongs to Z માટે m belongs to Z માટે b raised to m equal to e થશે તો અહીંયા આ m belongs to Z માટે b raised to m equal to e થાય છે તો m belongs to K5 થશે G dash નો એલિમેન્ટ આઇડેન્ટિટી એલિમેન્ટ e dash કહેશો તો b raised to m equal to e dash થાય છે તો આ ઇન્ટીજર m એ belongs to K5 થશે વધુમાં b raised to 2m equal to પણ e dash થાય એ પણ આપણે જાણીએ છીએ b raised to m equal to e dash હોય તો b raised to 2m equal to e dash થાય b raised to 3m equal to also e dash થશે b raised to 4m equal to પણ e dash થશે એનો અર્થ શું થયો કે m ના દરેક ઇન્ટીજર m ના દરેક મલ્ટીપલ્સ માટે પણ b raised to m ના મલ્ટીપલ્સ equal to e dash થશે તો આ K5 માં m ના બધા મલ્ટીપલનો સેટ m ના મલ્ટીપલ આ મુજબ લેશો mk where k belongs to Z તો K5 એટલે
આ એમના ગુણકોનો સેટ થશે એમ કે વેર કે બિલોંગ્સ ટુ ઝેડ માટે. અને જો બી નો ઓર્ડર 0 હોય, બી નો ઓર્ડર 0 ક્યારે કહે છે કે એવો કોઈ જ પોઝિટિવ ઇન્ટીજર ન મળે કે જેથી બી રેઝ ટુ એમ ઇક્વલ ટુ ઈ ડેશ થાય. એવો કોઈ પોઝિટિવ ઇન્ટીજર ન હોય તો કયો ઇન્ટીજર હશે? આપણે ડેફિનેશન જાણીએ છીએ કે કોઈ પણ એલિમેન્ટ રેઝ ટુ 0 બરાબર તો આઈડેન્ટિટી એલિમેન્ટ જ થાય. તો બી રેઝ ટુ 0 બરાબર આઈડેન્ટિટી એલિમેન્ટ ઈ ડેશ થશે. તો આમાં ઇન્ટીજર 0 આવશે તો K5 બરાબર સિંગલટન સેટ 0 થશે. તો આપણે કર્નલ K5 ઉપરના અગત્યના થિયરમ્સ એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.